હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે હું તમને ઘરે જમા કરેલી મલાઈમાંથી ઘી કેવી રીતે બનાવવું તે બતાવીશ। દરેકની મલાઈમાંથી ઘી બનાવવાની રીત અલગ અલગ હોય છે, પણ હું જે રીતે મલાઈમાંથી ઘી બનાવું છું તેની રેસીપી હું આ વિડીયોમાં શેર કરીશ। જો તમે આ રીતે ઘી બનાવશો તો કીટું પણ ઓછું નીકળશે અને ઘી પણ વધારે બનશે। જો તમે આ રીતની રેસીપી જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે। તો ચલો રેસીપી શરૂ કરીએ। ઘી બનાવવા માટે તમારે સૌથી પહેલાં તો મલાઈ ભેગી કરવી પડશે। તેના માટે ઘરમાં વાપરવા માટે આપણે જે દૂધ લાવીએ તેને રોજ સારી રીતે લો ફ્લેમ પર ગરમ કરી લેવું પડશે। ગરમ કર્યા પછી તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દો અને ઠંડુ થઈ જાય પછી જ તેને ફ્રીજમાં મૂકો। હવે દૂધ ઠંડુ પડી ગયું છે એટલે એને ફ્રીજમાં મૂકી દઈશું। મેં 8 કલાક પછી દૂધ ફ્રીજમાંથી કાઢ્યું છે, તો તમે જોઈ શકો છો કે ખૂબ જ જાડું અને સરસ મલાઈનું લેયર બની ગયું છે। હવે આપણે આ લેયરને ચમચીની મદદથી કાઢીને તપેલીમાં લેતા જઈશું અને તેને ફ્રીજમાં સ્ટોર કરી રાખશું। અહીંયા આ રીતે મેં 15 દિવસની મલાઈ ભેગી કરી છે। જ્યારે આટલી મલાઈ ભેગી થઈ જાય ત્યારે આપણે એમાં થોડુંક છાશ અથવા દહીં ઉમેરીને મેળવી દઈશું। હવે દૂધમાં છાશ નાખ્યા પછી 12 થી 24 કલાક સુધી એને પાછું ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને મલાઈમાં પ્રોપરલી ફર્મેન્ટેશન થઈ જાય અને માખણ બનાવી શકાય। મેં અહીંયા 24 કલાક પછી મલાઈની તપેલી ફ્રીજમાંથી બહાર કાઢીને થોડીક વાર એને રૂમ ટેમ્પરેચર પર મૂકી દીધી છે। એકવાર મલાઈનું ટેમ્પરેચર નોર્મલ થઈ જાય એટલે આપણે એમાં હેન્ડ બ્લેન્ડરની મદદથી એમાંથી માખણ બનાવવાની શરૂઆત કરીશું। એના માટે આપણે મલાઈમાં નોર્મલ પાણી એડ કરીશું અને મલાઈને પ્રોપરલી બ્લેન્ડ કરી લઈશું। જો તમે શિયાળામાં માખણમાંથી ઘી બનાવતા હોય તો તમે એને ગરમ પાણી એડ કરજો, અને જો ઉનાળામાં બનાવતા હોય તો નોર્મલ પાણી અથવા થોડુંક ઠંડુ પાણી એડ કરી શકો છો। તમે જેમ જેમ બ્લેન્ડ કરતા જશો તેમ તેમ મલાઈમાંથી માખણ બનાવવાની શરૂઆત થઈ જશે। તમને જરૂર લાગે તો થોડુંક થોડુંક પાણી ઉમેરતા જશો। આ રીતે તમે લગભગ 15 મિનિટ સુધી બ્લેન્ડ કરશો, ત્યારબાદ માખણ છૂટું પડવા લાગશે। તમે જોઈ શકો છો કે માખણ ખૂબ સરસ રીતે છૂટું પડી ગયું છે। છાશ અને માખણ સેપરેટ થઈ જાય ત્યાં સુધી બ્લેન્ડ કરતું રહેવાનું છે। તમે જોઈ શકો છો કે છાશ અને માખણ સેપરેટ થઈ ગયું છે, તો હવે આપણે બ્લેન્ડિંગ બંધ કરી દઈશું। હવે જે છાશ સેપરેટ થઈ છે તેને માખણથી અલગ કરી લઈશું। ત્યારબાદ 3 થી 4 વાર આપણે માખણને નોર્મલ પાણીથી ધોઈ લઈશું અને જે પાણી નીકળે છે તેને સેપરેટ કરતા જઈશું। તમારે માખણને 3 થી 4 વાર ધોવાનું છે અને જરૂર લાગે તો હજી 1 કે 2 વાર વધારે ધોઈ લેજો, જેથી એમાંથી બધું પાણી છૂટું પડી જાય। આમ કરવાથી જ્યારે તમે ઘી ગરમ કરશો ત્યારે બિલકુલ પણ ખરાબ સ્મેલ નહીં આવે અને કીટું પણ ખૂબ ઓછું નીકળશે। હવે આપણે માખણમાંથી ઘી બનાવવા માટે તેને હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું ચાલુ કરીશું। જેમ જેમ માખણ ગરમ થશે તેમ તેમ તે ઓગળતું જશે અને તેમાંથી ઘી છૂટું પડતું જશે।
અહીંયા તમારે કન્ટિન્યુઅસ સ્ટરિંગ કરતું રહેવું પડશે, નહીં તો ઘી તપેલીમાં તળિયે ચોંટી જશે અને બળી જશે, જેને કારણે ઘીમાં તમને બળેલી સ્મેલ આવશે અને ઘીનો ટેસ્ટ બગડી જશે. તમે ફ્લેમને જરૂર મુજબ મીડિયમ ટુ હાઈ કે મીડિયમ ટુ લો કરજો, જેથી કરીને ઘી ઝડપથી છૂટું પડશે અને એ તપેલીમાંથી બહાર ઉભરાશે પણ નહીં. તમે જોઈ શકો છો કે ઘી સરસ રીતે છૂટું પડી રહ્યું છે. મલાઈમાંથી માખણ બનાવવા માટે લગભગ 15 થી 20 મિનિટ લાગતી હોય છે. એવી જ રીતે માખણમાંથી ઘી બનાવવા માટે પણ 15 થી 20 મિનિટ લાગી જતી હોય છે. આ રીતે ઘરે બનાવેલા ઘીમાં કોઈ પણ જાતની ભેળસેળ હોતી નથી, એટલે એ બજારમાં મળતા ઘી કરતાં સ્વાસ્થ્ય માટે ખૂબ સારું હોય છે અને સસ્તું પણ પડે છે. અહીંયા મેં 1 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કર્યો છે. તેનાથી કીટું ઝડપથી લોટ સાથે અટેચ થઈને છૂટું પડી જશે. કીટું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ઘીને ઉકાળવાનું છે. જો તમે કીટું બ્રાઉન કલરનું થાય એના પહેલાં જ ઉતારી લેશો તો ઘી કાચું રહી જશે અને ઝડપથી થોડાક દિવસમાં જ બગડી જશે અને એમાંથી બેડ સ્મેલ આવવા લાગશે. તમે જોઈ શકો છો કે કીટું બ્રાઉન થઈ ગયું છે, એટલે આપણે ગેસ બંધ કરીને ઘીને 2 કલાક રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું, જેથી કીટું તપેલીના તળિયે સેટલ થઈ જશે. બે કલાક થઈ ગયા છે અને ઘી પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ઘીને કીટુંથી સેપરેટ કરવા એક ગરણીની મદદથી ગાળી લઈશું. અહીં ઘી પણ ગોલ્ડન કલરનું થઈ ગયું છે અને ઘીની સ્મેલ પણ ખૂબ સરસ આવી રહી છે. અહીંયા 15 દિવસની મલાઈમાંથી લગભગ 1 કિલો જેટલું ઘી બન્યું છે અને કીટું પણ બહુ ઓછું નીકળ્યું છે. હવે તમે આ ઘીને તમારી કોઈ પણ વાનગી બનાવવા માટે યુઝ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.